બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય। મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને, ભાવિક ભક્તજનોને, વહાલા વડીલ મિત્રોને, સર્વ સાધુ સંત સંન્યાસી મુનિઓને, મારા ગુરુજનોને સર્વેને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ। શ્રોતાજનો, આપણે 75મું કડવું સાંભળ્યું। ભીમને હેડંબાના 1000 જે દૂતો છે, જે દૈત્યો, એ ભીમને પકડીને હેડંબાની સામે હાજર કર્યો છે। ફોસલાવીને લઈ ગયા છે, હેડંબાની સામે ઊભો રાખ્યો છે। હેડંબા એને મૂર્ખ કહ્યો। ભીમ કહે છે કે તું તો સરદાર છે, આ ધરતીનો માલિક જ હું છું, મારું ભાડું લાવ તો કોણ છે રહેવા વાળી, એવી વાત થતી હતી। ત્યાં સુધી આયા। આજે આપણે 76મું કડવું સાંભળશું। બોલ્યા વૈષમ પાયે વચન સોંભળ જન્મે જય રાજન। બોલ્યા વૈષમ પાયે વચન સોંભળ જન્મે જય રાજન। હેડંબા કહે તું આવ્યો ક્યાંથી? ભીમ કહે આવ્યો વાદળમાંથી। હેડંબા કહે તું આવ્યો ક્યાંથી? ભીમ કહે આવ્યો વાદળમાંથી। હેડંબા કહે કેમ ચડ્યું બોલે? ભીમ કે મારે સૌ તરણા તોલે। હેડંબા કહે કે કેમ ચડ્યું બોલે? ભીમ કે મારે સૌ તરણા તોલે। હેડંબા કહે કોણ તારું ગામ? કોણ માત તાત કોણ નામ? ભીમ કહે તું કોણ નો નાત જાત? પહેલી કર્મ ને તારી વાત। ભીમ કહે તું કોણ નાત જાત? પહેલી કર્મ ને તારી વાત। હેડંબા કહે શીપ વાત પૂછે મારી? ભીમ કહે પરણેલી છે કે કુંવારી? હેડંબા કહે શી વાત પૂછે મારી? ભીમ કે તું પરણેલી છે કે કુંવારી? વૈશંપાય ઋષિ કે છે કે જન્મેજય રાજન પરીક્ષિત રાયના દીકરા સાંભળ। હેડંબા કે તું ક્યાંથી આવ્યો? ભીમને કે છે, ભીમ કે વાદળમાંથી આવ્યો। હેડંબા કે છે કે તું કેમ ચડ્યું બોલે છે? ભીમ કે મારે બધા તરણા તોલે છે, એટલા માટે ચડ્યું બોલું છું। હેડંબા કે તારું ગામ કયું છે? તું ક્યાંનો છે? કોણ તારા માનું નામ શું છે? તારા બાપા કોણ છે? ભીમ કહે છે કે તું કોણ જાતની છે? તારી શું નાત જાત છે પહેલી એ મને વાત કર। હેડંબા કહે છે કે શું વાત પૂછો છો મારી? પૂછ। ભીમ કહે છે કે તું પરણેલી કે કુંવારી? હેડંબા કહે કહું વાત વરણી, હું છું કુંવારી હજી નથી પરણી। હેડંબા કહે કહું છું વાત વરણી, હું છું કુંવારી હજી નથી પરણી। ભીમ કહે મળ્યો ઘાટ કેવો? અલી હું પણ તારા જેવો। ભીમ કહે મળ્યો ઘાટ હે કેવો? ને હું એ તારા જેવો। હેડંબા કહે જીબડી કર થોડી। ભીમ કહે મળી આપણી જોડી। હેડંબા કહે જીબડી કર થોડી। ભીમ કહે મળી તારી ને મારી જોડી। હેડંબા કહે છે કે હું પરણીતો નથી। ભીમ કહે છે કે તો પછી આપણો ઘાટ કેવો મળાયો ભગવાને? અલી હું પણ તારા જેવો જ છું। ભીમ કહેવા માંડ્યો છે। હેડંબા કહે છે કે તારી જીભ થોડી કર।
ભીમ કહે છે કે આપણી હવે જોડી જ ભગવાને મેળવાવી છે. હિડમ્બા કહે ઠેર મારી નાખો, વાસીડું વાળવાય ન રાખો. હિડમ્બા કહે ઠેર મારી નાખો, તને વાસડું વાળવાય ન રાખો. ભીમ કહે મુજથી દેવ કાપે, તારા જેવી હજારો પગ સોંપે. ભીમ કહે મુજથી દેવ કાપે, તારા જેવી હજારો એ પગ ચોપે. હિડમ્બા કહે છે કે મારી નાખું, તારા જેવાને તો વાસીદું વાળવાય ન રાખું. ભીમ કહે છે કે મારાથી તો દેવતાઓ કાંપે છે, તારા જેવી હજારો તો મારા પગ ચાંપે છે. હિડમ્બા કહે સુણ વચન નોખે હિંડોળો માને મુજ મન. હિડમ્બા કહે સુણ રે વચન નોખે હિંડોળો મોને મુજ મન. તો ભલી તુજ ભવિષ્યની પેર, રાખી ખવડાવીશ ગુલામ ભેર. તો ભલી તુજ ભવિષ્યની રે પેર, રાખી ખવડાવીશ ગુલામ પે ઘેર. હિડમ્બા કહે છે કે તું એક મારી વાત સાંભળ, તું મને ઈંડોળો નાખે, મને હિંચકો નાખ, અને મારું જો મન માનશે તો તારા ભવિષ્યની પેર કંઈક થાશે, અને થોડું ભવિષ્ય સામું વાળીશ, અને તને ગુલામ કરીને મારા ઘરે રાખીશ, ખવડાવીશ. ત્યારે ભીમ કહે છે ભીમ કહે ભૂંડી જોડ હાથ, કહે કે આવો બેસો સ્વામીનાથ. ભીમ કહે ભૂંડી જોડ હાથ, કહે કે આવો બેસો સ્વામીનાથ. હિડમ્બા કહે જંગલી જન, તને હિંચકે બેઠાનું મન. બેસ બેસાડું ને દોયડી ઝાલું, ખો ભૂલી જાય તેવો હિસકો હિસાડું. હિડમ્બા કહે જંગલી જન, તને હિંચકે બેઠાનું મન. બેસ બેસાડું ને દોર ઝાલું, તું ખો ભૂલી જાય તેવો હિસકો હિસાડું. કઈ હેઠે ઉતરી નારી, ભીમ તૈયાર થયો ખુખારી. કહી હેઠે ઉતરી નારી, ભીમ તૈયાર થયો છે ખુખારી. જોડી લઈ ડોળે ગયો, ઉપર બેસવા તૈયાર થયો. હિડમ્બા કહે નહીં જાય સૂકી, તારી જોડી નીચે દે મૂકી. હિડમ્બા કહે નહીં જાય તું ચૂકી, તારી જોડી નીચે દે મૂકી. ભીમ કહે મૂકો નહીં એ સર્વથી, મને ગુરુએ ભણાવ્યો નથી. ભીમ કહે મૂકું નહીં સર્વથી, મને ગુરુએ ભણાવ્યો નથી. ગર્થ ગોઠે ને વિદ્યા પાઠે, અમે રહેવાના અમારે ઘાટે. ગર્થ ગોઠે ને વિદ્યા પાઠે, અમે રહેવાના અમારે ઘાટે.
ભીમ કહે છે કે તું હાથ જોડને એમ કે સ્વામીનાથ આવો પધારો બેસો, બીજું બધું બકવાસ કરવાનું રહેવા દે. હિડમ્બા કહે છે કે તમે તો તું જંગલી જન છે, જંગલી માણસ છે, તને તો હિંચકે બેસવાનું મન છે. બેસાડું હું દોયડી જાલું ખૂબ ભૂલી જાય તેવો તને હિંચકો નાખી દઉં, એમ હિડમ્બા કહે છે ભીમને. એમ કહીને હેઠે ઉતરી છે, હિંચકેથી નીચે ઉતરી છે હિડમ્બા. જેની નીચે 100 દૈત્યો જાદુગાળા કામ કરતા હોય ને રાક્ષસોની જે સરદાર હોય હિડમ્બા રાક્ષસની દૈત્ય, એ હિંચકેથી નીચે ઉતરી છે કે ખૂબ ભૂલી જાય તો એવો તને હિંચકો હિંચાણું કહીને હેઠે ઉતરી. ભીમ તૈયાર થયો અને ખોખારો ખાધો છે. જોડી લઈને ઈંડોળે ગયો છે. જે જોડી અને જે ફળ ભરેલા છે એ ફળની જોડી ભીમસેનની સાથે છે. જોડી લઈને હિંચકા ઉપર બેસવા તૈયાર થયો એટલે હિડમ્બા કહે છે કે તું નહીં જાય, ચૂકી જશે અને તારી જોડી નીચે મૂકી દે, 2 હાથથી પકડવું પડશે એટલે ચૂકી જશે, જોડી મૂકી દે. ભીમ કહે છે કે બધી આખી દુનિયા આવી જાય તો હું જોડી નહીં મૂકું, મને મારા ગુરુએ ભણાયો નથી અને ગરથ ગોઠે જ થાય ને વિદ્યા પાઠે જ રે, અમે અમારા ઘાટે જેવા છીએ એવાના જ રહેવાના છીએ. હિડમ્બા કહે 2 સબકવાદ મૂકી જોજે જાલવામાં જાતો ચૂકી. હિડમ્બા કહે 2 સબકવાદ મૂકી જોજે જાલવામાં જાતો ચૂકી. બકવાદ મૂકીને તું બેસી જા, બાળજે પકડવામાં ચૂકી ન જાય, જાલવામાં તું રહી ન જાય. હિડમ્બા કહે છે ભીમને એમ કરવા લાગી એ શોર તવ ભીમે ગ્રહાય 2 દોર. એમ કરવા લાગી એ શોર તવ ભીમે ગ્રહ્યા 2 દોર. 2 દોરડીઓ હિંચકાની ભીમે પકડી છે. દઈ ચરણ ને ઉપર ચડ્યો તેવો હિંચકો તો તૂટી પડ્યો. ભીમ હિંચકા ઉપર ચરણ મૂક્યું છે એવો ને એવો હિંચકો ભડોડ ભૂ થઈને નીચે તૂટી પડ્યો છે. હિડમ્બા ઊભી ઊભી જુએ છે. દઈ ચરણ ને ઉપર ચડ્યો તેવો હિંચકો તૂટી પડ્યો. તેની સાથે વડની ડાળ ભાગી, તેની સાથે વડનું ડાળું ભાગ્યું. હિડમ્બાને તો આશ્ચર્ય લાગ્યું. ભીમ ઉઠી આઘો જઈને ઉભો, મુછ મરડે સતી સૂત સુબો. એ ભીમ ઉઠી આઘો જઈને ઉભો, મુછ મરડે સતી સૂત સુબો. બોલી હિડમ્બા દૈત્ય શું ભાળે, બોંધો હિંચકા બીજી ડાળે. 2 દોરડીઓ પકડીને પગ મૂક્યો ને હિંચકો તૂટી પડ્યો. એની સાથે સાથે વડનાનું ડાળું ભાગ્યું. વડની મોટી ડાળ હતી એ ભાગી ગઈ અને હિડમ્બાને આશ્ચર્ય થયું. ભીમ ઉઠીને આઘો જઈને ઉભો રહ્યો, મૂછો મરડે છે ઉભો ઉભો. હિડમ્બા બોલી છે કે દૈત્યો શું ભાળો છો, બીજી ડાળે બાંધો હિંચકો. તવ બાંધી દીધો બીજી ડાળ. હિડમ્બા બોલી મુખ તત્કાળ. તવ બાંધી દીધો બીજી ડાળ. હિડમ્બા બોલી મુખથી તત્કાળ. અલ્યા બેસ જંગલી બીજી વાર, ભીમ કહે તું સોંભળનાર. અલ્યા બેસ જંગલી બીજી વાર, ભીમ કહે તું સોંભળનાર. અલી મેં જોયું તારું પાણી, નહીં બેસું બધું ધૂળ ધાણી. અલી મેં જોયું તારું એ પાણી, નહીં બેસું બધું ધૂળ ધાણી. તવ હિડમ્બા બોલી એમ, ત્યારે હું બેસું ધરી પ્રેમ.
જો ઝુલાવે છે તું કેમ નોખ પ્રસન્ન હું થાઉં તેમ એવું કઈ બેઠી એ નારી ભીમે ગ્રહ્યો છે દોર ખુખારી. બીજી ડાળે હિંચકો બાંધ્યો છે ત્યારે હેડમ્બા બોલી છે કે જંગલી બેસ બીજી વાર. ભીમ કહે છે કે નારી તું સાંભળ, મેં તારું પાણી જોઈ લીધું, મારા બેસવાથી તારું બધું ધૂળધાણી થઈ જશે. એટલે હેડમ્બા બોલી ત્યારે કાંઈ વાંધો નહીં, હું બેસું ધરી પ્રેમ અને જોઉં તું કેવી મને ઝુલાવે છે, હું પ્રસન્ન થાઉં તેમ મને હિંચકો નાખ. એવું કહીને બેઠી એ નારી ભીમે ગ્રહ્યો છે દોર ખુખારી. મનમાં રામનું નામ ભાખે, ધીરે ધીરે હિંચોળા નાખે. ભીમે ખુખારો ખાઈને હાથમાં દોરડી પકડી છે, ભલે તું બેસ હું નાખું હિંચકો. મનમાં રામનું નામ લે છે, દ્વારકા વાળાને સિમરે છે ભીમ અને ધીરે ધીરે હિંચોળા નાખે છે મદ મસ્ત થઈને. તવાય હિડમ્બાએ કર્યો શોર, રડ્યા ક્યાં ગયું તારું જોર. તવાય હિડમ્બાએ કર્યો શોર, રડ્યા ક્યાં ગયું તારું જોર. તો જોઈ લેજે મારા હાથ. ભીમ કહે શું બકે છે ઠાલી, હવે બેસજે દોયડું જાલી. હિડમ્બા હિંચકો ભીમ આરામથી નાખે છે મદમસ્ત થઈને, એટલે બખાડા કરવા માંડી છે, બૂમો પાડે છે કે એ તારું જોર ક્યાં ગયું, ખૂબ બકવાસ કરતો હતો. ભીમ કહે છે કે શું બકે છે ઠાલી બોલી, લે હવે દોયડી પકડીને તું બેસ, ખબર પડે. તું તો જોઈ લેજે હાથ મારા, તને દેખાડો ગગન ના તારા. તું તો જોઈ લેજે હાથ મારા, તને દેખાડો ગગન ના તારા. કઈ કોપે ચડ્યો સતી સૂત, ઘણો થયો એ આકળો ભૂત. કહી કોપે ચડ્યો સતી સૂત, ઘણો થયો એ આકળો ભૂત. ભીમ થયો અતિ આકળો ને જબર ઝાલ્યો દોર. વ્યાસ વલ્લભ મુખવો ચરે, કેવું જણાવે જોર. હવે ભીમસેન આકળો થયો છે. હિડમ્બાએ સોર બકોર કર્યા ત્યારે ભીમ કહે છે કે તો હવે દોયડું પકડીને બેસજે અને હવે તું મારા હાથ જોઈ લે. તને જો ગગનના તારા ન દેખાડો, કઈને કોપે ચડ્યો છે ભીમ અને વાયુનો સૂત આકળો ભૂત થઈ ગયો છે. હવે કેવો જોર ભીમે દાખવી અને હિંચકો નાખે છે અને આગળ હિડમ્બાને કેવો હિંચકો આવે છે ને કેવો તારો દેખાય છે, તે બધું આપણે આગળ 77માં કડવામાં જોઈશું. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. આપ સર્વેજનોને જય જય શ્રી રણછોડ.